હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ધોરણ 11 સાયન્સ પ્રથમ ચેપ્ટર માપન અને એકમ ની અંદર ઘાતાંકવાળા પદોના કિસ્સામાં ત્રુટીનો અભ્યાસ કરવો છે. ગયા લેક્ચરની અંદર આપણે સરવાળા અને બાદબાકીમાં ત્રુટીના દાખલાની ચર્ચા કરી ગયા અને ગુણાકાર અને ભાગાકારમાં ત્રુટીનો અભ્યાસ કર્યો. આ ઉપરાંત એક્ઝામ્પલની પણ આપણે ચર્ચા કરી ગયા. તો આજે આપણે ઘાતાંકવાળા પદોના કિસ્સામાં ત્રુટીનો અભ્યાસ કરી તેના એક્ઝામ્પલ વિશે ચર્ચા કરીશું અને સાર્થક અંકો વિશે પણ આજે આપણે ચર્ચા કરીશું. તો ચાલો, ઘાતાંકવાળા પદોના કિસ્સામાં ત્રુટી એટલે શું? દાખલા તરીકે કોઈ ભૌતિક રાશિ છે, ધારો કે કોઈ ભૌતિક રાશિ a છે, તો એની માટે માનો કે 2 ઘાત છે, 3 ઘાત છે, 4 ઘાત છે. તો આવા ઘાતાંકવાળા પદોના કિસ્સામાં જો આપણે નિરપેક્ષ ત્રુટી અથવા સાપેક્ષ ત્રુટી કે પ્રતિશત ત્રુટીની જો ગણતરી કરવી હોય તો કઈ રીતે ગણતરી કરી શકાય, તો એની ચર્ચા આજે આપણે કરવી છે. તો ધારો કે આપણે z બરાબર કોઈ એક ભૌતિક રાશિ a પસંદ કરીએ. કોઈ એક ભૌતિક રાશિનો સ્ક્વેર છે એટલે એનો સ્ક્વેર છે. તો આ પદ માટે આપણે સાપેક્ષ ત્રુટી ગણવી હોય તો કઈ રીતે આપણે ગણતરી કરશું? તો કે આની બે રીત છે. એક એનો સ્ક્વેર છે તેને તમે આમ પણ લખી શકો, a * a એટલે ગુણાકારનો નિયમ થઈ ગયો. a * a એટલે એનો સ્ક્વેર. તો આ રીતના જે પદ છે ગુણાકારનો નિયમ, એમના માટે આપણે આ રીતે લખી શકીએ કે z ની સાપેક્ષ ત્રુટી એટલે ડેલ્ટા z/z બરાબર આપણે ગુણાકાર અને ભાગાકારમાં મહત્તમ સાપેક્ષ ત્રુટીનું સૂત્ર ભણી ગયા છીએ તે પ્રમાણે એ ભૌતિક રાશિ છે, આ પણ ભૌતિક રાશિ છે, તો એ માટે આપણે લખી શકીએ ડેલ્ટા a/a. આના માટે પણ લખી શકાય ડેલ્ટા a/a. બંનેનો આપણે સરવાળો કરીએ તો આ થશે 2 ડેલ્ટા a/a તમે લખી શકો. આ આપણે કઈ રીતે લખ્યું? લાસ્ટ લેક્ચરની અંદર, આની પહેલાના લેક્ચરમાં આપણે ભણી ગયા કે ભાઈ કોઈ પણ ભૌતિક રાશિ છે એનો ગુણાકાર કે ભાગાકાર કરવામાં આવે તો એમના અંતિમ પરિણામમાં મળતી જે મહત્તમ સાપેક્ષ ત્રુટી છે એ સાપેક્ષ ત્રુટી એટલે ડેલ્ટા z/z બરાબર ડેલ્ટા a/a પ્લસ ડેલ્ટા b/b. તો આપણને મહત્તમ ત્રુટી મળશે. આપણે સરવાળો કરીશું તો મહત્તમ ત્રુટી મળશે. એટલા માટે આપણે અહીંયા ડેલ્ટા a/a પ્લસ ડેલ્ટા a/a લખેલું છે, 2 ડેલ્ટા a/a લખી શકીએ. આ ઉપરાંત આની બીજી રીત એ પણ છે કે ઉપર જેટલી ઘાત હોય તે ઘાતને આપણે આગળ લઈ લેવાની અને જે ભૌતિક રાશિ છે એમની આપણે કેવી ત્રુટી લઈ લેવાની? તો કે સાપેક્ષ ત્રુટી લઈ લેવાની. તો આની બીજી રીત પ્રમાણે જોવા જઈએ તો આ પ્રથમ રીત છે. બીજી રીત પ્રમાણે z બરાબર a². આ બીજી રીત. તો બીજી રીત મુજબ ઘાત સીધી આગળ આવી જશે એટલે 2 ને આપણે આગળ લખશું, બરાબર. અને એ ભૌતિક રાશિ છે એના માટે શું લખાય? ડેલ્ટા a/a. અને z માટે શું લખાય? ડેલ્ટા z/z. તો આપણને ડાયરેક્ટ આન્સર મળી જશે. તો આ બે રીત થઈ ગઈ. હવે કોઈ એક વ્યાપક રીતે જો આપણે આને લખવું હોય, વ્યાપક રીતે કોઈ એક ભૌતિક રાશિ આપણે z બરાબર કોઈ એક ભૌતિક રાશિ a એની માટે p ઘાત છે, b ની માટે q ઘાત છે અને c ની માટે r ઘાત છે. એટલે a અને b ભૌતિક રાશિનો ગુણાકાર કરેલો છે અને c ભૌતિક રાશિનો આપણે અહીંયા ભાગાકાર કરેલો છે. તો a ની માટે p ઘાત છે, b ની માટે q ઘાત છે અને c ની માટે r ઘાત છે. તો આવા કિસ્સાની અંદર ગુણાકારે છે અને ભાગાકારે છે બંનેનો નિયમ આપણે સાથે એપ્લાય કરીએ તો આ રીતે લખી શકાય z ના માપનમાં સાપેક્ષ ત્રુટી ડેલ્ટા z/z બરાબર, ચાલો વિદ્યાર્થી મિત્રો હમણાં જ આપણે વાત કરીએ ઘાતને આપણે ક્યાં લખશું? આગળ. તો એની માટે કેટલી ઘાત છે? p. તો p ક્યાં આવશે? આગળ. એ ભૌતિક રાશિનું શું થશે? ડેલ્ટા a/a. એટલે એ ભૌતિક રાશિની સાપેક્ષ ત્રુટી કેટલી થાય? ડેલ્ટા a/a. વચ્ચે કઈ નિશાની કરવાની? પ્લસ. શા માટે પ્લસ? કારણ કે આપણે મહત્તમ સાપેક્ષ ત્રુટીની ગણતરી કરવી છે. ચાલો, તો b ની માટે કેટલી ઘાત છે? q.
તો q ઘાત ક્યાં આવશે આગળ, એટલે q ઘાત આગળ આવશે. b ભૌતિક રાશિનું શું થશે ડેલ્ટા b ના છેદમાં b પ્લસ ચાલો નીચે કઈ ભૌતિક રાશિ છે c, c ની માટે કેટલી ઘાત છે r, તો r ઘાત ક્યાં આવશે આગળ. તો c ભૌતિક રાશિનું શું થશે ડેલ્ટા c ના છેદમાં c. તો આ રીતે મળતી જે ત્રુટી છે તે આપણને z ના માપનની અંદર આપણને કેવી ત્રુટી મળે મહત્તમ સાપેક્ષ ત્રુટી મળે. આના ઉપરથી એક્ઝામ્પલ પૂછાય છે. તો આ વ્યાપક રીતે તમે આ રીતે લખી શકો. હજી એક ઉદાહરણ આપું તો z બરાબર કોઈ એક ભૌતિક રાશિ a છે એની માટે ધારો કે n ઘાત છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે ટ્રાય કરીએ, તમારી જાતે ટ્રાય કરો જોઈએ. તો કઈ રીતે થશે ડેલ્ટા z ના છેદમાં z બરાબર ઘાત ક્યાં આવશે આગળ, એટલે ઘાત આગળ આવશે એ ભૌતિક રાશિનું શું થશે ડેલ્ટા a ના છેદમાં a. તો આ રીતે તમે લખી શકો. એક એક્ઝામ્પલની મદદથી સમજીએ. દાખલા તરીકે એક ઉદાહરણ આપું તમને કે z બરાબર તમને કોઈ એક ભૌતિક રાશિ a આપેલી છે એની માટે 5 ઘાત છે. તો ચાલો આનું સાદું કઈ રીતે આપશું આપણે, તો કે ડેલ્ટા z ના છેદમાં z બરાબર 5 કે આવશે આગળ, એટલે 5 એનું શું થઈ જશે ડેલ્ટા a ના છેદમાં a. તો આપણે જે દરેક ત્રુટી મેળવીએ છીએ એ સાપેક્ષ ત્રુટી છે. જો આની પ્રતિશત ત્રુટી આપણને પૂછવામાં આવે તો આને ગુણ્યા 100 કરી નાખવાના અને ગુણ્યા 100 કરી નાખવાના. તમને દરેક ભૌતિક રાશિના માપનમાં ત્રુટી છે એ દાખલાની રકમમાં અથવા MCQ માં આપેલી હશે તે મુજબ આપણે ગણતરી કરવાની રહેશે. તો આ એક રીત જે છે તમારી પાકી બુકમાં ઉતારી નાખો. હવે આપણે આના થોડાક એક્ઝામ્પલની ચર્ચા કરીએ તો તમને વધારે આઈડિયા આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે એક્ઝામ્પલ જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે એક્ઝામ્પલની ચર્ચા કરીએ. તો અહીં મેં 4 એક્ઝામ્પલની રકમ લખેલી છે તેમની આપણે ચર્ચા કરીએ. તો પહેલો દાખલો જોઈએ. ગોળાના દ્રવ્યમાનની ઘનતા શોધવાના પ્રયોગ. આપણે ગોળો છે એની ઘનતા માપવાનો પ્રયોગ કરીએ છીએ. એ ઘનતા શોધવાના પ્રયોગમાં m એટલે દળ કહેવાય. એ દળના માપનમાં પ્રતિશત ત્રુટી 0.26% છે. પ્રતિશત ત્રુટી આપી દીધી છે. r એટલે ત્રિજ્યા કહેવાય. r ના માપનમાં પ્રતિશત ત્રુટી 0.38% છે. તો ઘનતામાં પ્રતિશત ત્રુટી કેટલી થશે? તો સૌથી પહેલા તો આપણને ઘનતાનું સૂત્ર આવડવું જોઈએ. અને આપણે ધોરણ 10 એમાં ગણિતમાં ભણી ગયા છીએ કે ભાઈ ગોળાનું જો કદ છે, ગોળાનું કદ 4/3 πr ઘન હોય છે. જો ગોળાનું ક્ષેત્રફળ પૂછાય તો 4πr² હોય છે. તો આપણે અહીં કદની જરૂર પડશે. ઘનતા એટલે દળના છેદમાં કદ. તો એ પ્રમાણે આપણે દાખલાની ગણતરી કરીએ તો ઘનતાના માપનમાં આપણને પ્રતિશત ત્રુટી મળી જશે. તો પ્રતિશત ત્રુટી ગણતા પહેલા આપણે સાપેક્ષ ત્રુટી ધ્યાનમાં લેવી પડે. પછી એને આપણે 100 વડે ગુણીએ તો આપણને પ્રતિશત ત્રુટી મળી જાય. તો અહીં આપણે પહેલો જે એક્ઝામ્પલ છે આને આપણે ક્રમ આપી દઈએ. એક્ઝામ્પલ 1 2 3 4. તો પહેલો જે એક્ઝામ્પલ છે એનો આન્સર આપણે જોઈએ. એક્ઝામ્પલ 1 એનો આન્સર. તો અહીં જે વસ્તુ આપી છે તેની આપણે નોંધ કરીએ તો દળના માપનમાં પ્રતિશત ત્રુટી તો એના આ રીતે લખી શકાય ડેલ્ટા m ના છેદમાં m ગુણ્યા 100 જે કેટલી આપેલી છે આપણને 0.26%. આ જ રીતે r એટલે ત્રિજ્યા, દળ એટલે m, r એટલે ત્રિજ્યા. ત્રિજ્યાના માપનમાં પ્રતિશત ત્રુટી ડેલ્ટા r ના છેદમાં r ગુણ્યા 100% બરાબર કેટલી આપેલી છે 0.38%. આપણને પૂછેલું છે ઘનતા. ઘનતા એટલે શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? રો. ઘનતાનો જે સંકેત છે એને આપણે રો કહીશું.
તો રોના માપનમાં પ્રતિશત ત્રુટિ એટલે ડેલ્ટા રો બાય રો ગુણ્યા 100 એ આપણે ગણતરીમાં ધ્યાનમાં લેવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે ગણતરી સ્ટાર્ટ કરીએ. અહીંયા ટકાવારી દર્શાવવાની જરૂર નથી કારણ કે ઓલરેડી બંને વસ્તુ ટકાવારીમાં જ આપેલી છે. આ આપણે ટકાવારીમાં ગણવાનું છે. તો ચાલો સૌપ્રથમ આપણે ઘનતાનું સૂત્ર ધ્યાનમાં લઈએ. તો ઘનતા ρ બરાબર m/v. m એટલે દળ, v એટલે ડેન્સિટી. ρ બરાબર માસ પર વોલ્યુમ. માસ એટલે દળ, વોલ્યુમ એટલે કદ. ઘનતા બરાબર દળના છેદમાં કદ. ચલો કદ કોનું કીધું છે ભાઈ? ઓકે, ગોળાનું. તો ગોળાનું કદનું સૂત્ર શું હોય? તો ગોળાના કદનું સૂત્ર 4/3 પાઈ r ઘન હોય. હવે આપણે વિદ્યાર્થી મિત્રો જે ત્રુટિની ગણતરી કરી સરવાળા બાદબાકીમાં, ગુણાકાર ભાગાકારમાં અને ઘાતાંકવાળા ભાગના કિસ્સામાં ત્રુટિ, તો આની અંદર આપણે માત્ર ભૌતિક રાશિની જ ચર્ચા કરીશું. કોઈ અચળ પદ હોય એમની ત્રુટિ આપણે અહીંયા ગણવાની નથી. અચળ પદની ત્રુટિ ગણી શકાય નહીં. તો આ જે સૂત્ર છે m/v, આ m છે, v ની જગ્યાએ આપણે કયું સૂત્ર લીધું? ગોળાનું કદ 4/3 પાઈ r ઘન. તો આની અંદર અચળ પદ ક્યાં ક્યાં છે? તો કે m એટલે દળ, દળ ભૌતિક રાશિ છે. r એટલે ત્રિજ્યા, ત્રિજ્યા પણ ભૌતિક રાશિ છે જે લંબાઈનું માપન છે. તો 4/3 પાઈ એ ભૌતિક રાશિ નથી, તેથી એની આપણે ત્રુટિ ગણી શકીએ નહીં. તો અહીંયા જે આપણે 4/3 પાઈ છે એને આપણે ગણતરીમાં ધ્યાનમાં લેવાના નથી. તો m અને છેદમાં r ઘન છે એમના માટે આપણે ત્રુટિની ગણતરી કરીએ. તો ઘનતાની સૌપ્રથમ કેવી ત્રુટિ લેશું? સાપેક્ષ ત્રુટિ. ચાલો, સાપેક્ષ ત્રુટિ એટલે રો. રો ને કઈ રીતે લખી શકાય? ડેલ્ટા રો ના છેદમાં રો. કેવી ત્રુટિ છે? સાપેક્ષ ત્રુટિ. તો ડેલ્ટા રો ના છેદમાં રો બરાબર, ચાલો m માટે શું લખી શકાય? ડેલ્ટા m ના છેદમાં m એટલે દળના માપનમાં સાપેક્ષ ત્રુટિ. છેદમાં શું છે? r નો ઘન એટલે ભાગાકારનો નિયમ સરવાળો થશે એટલે પ્લસ. ચલો r ની માથે કેટલી ઘાત છે? 3. 3 ઘાત ક્યાં આવશે? આગળ, એટલે 3 આગળ આવશે. r નું શું થઈ જશે? ડેલ્ટા r ના છેદમાં r. આ રીતે આપણે લખી શકીએ. હવે બંને બાજુ આપણે ગુણ્યા 100 કરી નાખીએ તો આ જે પ્રતિશત ત્રુટિ છે એનું આપણું મૂલ્ય મળી જશે. તો અહીં આપણે લખી શકીએ ડેલ્ટા રો બાય રો ગુણ્યા આપણે 100 બરાબર ડેલ્ટા m ના છેદમાં m ગુણ્યા 100 પ્લસ 3 કૌંસમાં ડેલ્ટા r ના છેદમાં r ગુણ્યા 100. ડેલ્ટા m બાય ગુણ્યા 100 કેટલું આપેલું છે? 0.26%. એટલે અહીં આપણે લખશું 0.26% પ્લસ 3 ડેલ્ટા r બાય r ગુણ્યા 100 કેટલું છે? 0.38%. તો આ 0.38%. તો 0.26 પ્લસ 3 અને 0.38%. તો એનું આપણે જો સાદું કાઢીએ તો ગણતરીને અંતે આપણને જે આન્સર મળશે 1.40% મળશે. તો આ બેનો ગુણાકાર કરો પ્લસ આ કરો તો 1.40%. તો આપણને ઘનતાના માપનમાં કેવી ત્રુટિ મળશે? પ્રતિશત ત્રુટિ. પ્રતિશત ત્રુટિ એટલે ટકાવારી વાળી ત્રુટિ. આ તમારો આન્સર. તો આ થઈ ગયો દાખલા નંબર 1. હવે આપણે ગણતરી કોની કરવી છે? દાખલા નંબર 2 ની ગણતરી કરવી છે. તો ચાલો દાખલા નંબર 2 ની અંદર ધ્યાન આપો. તો ભૌતિક રાશિનું જે સૂત્ર છે W બરાબર a ની 4 ઘાત b નો ઘન c ની માથે 1/3 ઘાત છે અને d ની માથે વર્ગમૂળ કરેલું છે. તો વિદ્યાર્થી મિત્રો તમે જાણતા જ હશો કે વર્ગમૂળની જે નિશાની છે એને આપણે 1/3 ઘાત વડે પણ દર્શાવી શકીએ છીએ. તો અહીં a b c d 4 ભૌતિક રાશિ છે. એના માપનમાં પ્રતિશત ત્રુટિ 1%, 3%, 3%, 4% આપેલી છે. તો W ના માપનમાં પ્રતિશત ત્રુટિ ગણી.
ચાલો એક્ઝામ્પલ 2 આપણે ગણીએ. તો એક્ઝામ્પલ 2 નો આન્સર ચાલો સૂત્ર છે W બરાબર A ની માથે કેટલી ઘાત 4 ઘાત, B ની માથે 3 ઘાત, C ની માથે 1/3 ઘાત અને D ની માથે તમે 1/2 ઘાત લખી શકો. અહીંયા અંડરરૂટ છે, અંડરરૂટ એટલે વર્ગમૂળ, વર્ગમૂળને આપણે બીજી કઈ રીતે લખી શકાય 1/2 ઘાત વડે લખી શકાય. તો આ રીતે આપણને આખી W નું માપન લેવાનું કીધું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો W એટલે આપણે સાપેક્ષ ત્રુટિ ગણતી વખતે શું લેવાનું ડેલ્ટા W ના છેદમાં W. આપણે કેવી ત્રુટિ જોઈએ છે પ્રતિશત ગુણ્યા કેટલા કરવાના 100 બરાબર. ચાલો એની માટે કેટલી ઘાત છે 4 ઘાત, 4 ઘાત ક્યાં આવશે આગળ એનું શું થઈ જાય ડેલ્ટા A ના છેદમાં A વચ્ચે કઈ નિશાની પ્લસ. ચાલો B ની માટે કેટલી ઘાત 3, 3 ઘાત ક્યાં આવશે આગળ B નું શું થઈ જાય ડેલ્ટા B ના છેદમાં B. ચાલો C ની માટે 1/3 ઘાત એટલે 1/3 ઘાત ડેલ્ટા C ના છેદમાં C. D ની માટે 1/2 ઘાત 1/2 આગળ ડેલ્ટા D ના છેદમાં D આખા કૌંસની બહાર ગુણ્યા કેટલા કરવાના 100. શા માટે 100? કારણ કે કેવી ત્રુટિ છે પ્રતિશત ત્રુટિ. અહીંયા બધા જ માર્ક શું આપ્યા છે પ્રતિશત આપ્યા છે. તો અહીં આપણે લખી શકીએ 4 કૌંસમાં 1% પ્લસ 3 કૌંસમાં 3% પ્લસ 1/3 કૌંસમાં 3% પ્લસ 1/2 કૌંસમાં 4%. તો આ દરેકના મૂલ્ય આપણને અહીં આપેલા છે. તો બધાયનું સાદું કાપીએ તો અહીંથી 3% 3 ઉડી જશે, અહીંયા થશે 2 દુ 4 બરાબર. અહીંયા 3 તેરી 9, અહીંયા 4 એકા 4, 4 એકા 4, 3 તેરી 9. તો આ થઈ જશે 4% પ્લસ 9% પ્લસ 1%, અહીંયા 1% વધશે, અહીંયા આવશે પ્લસ 2%. તો 9 ને 4 13, 13 ને 14, 14 ને 2 16. તો ફાઇનલી આન્સર શું આવશે 16%. જે આપણને શું મળ્યું W ના માપનમાં કેવી ત્રુટિ પ્રતિશત ત્રુટિ. તો W ના માપનમાં થઈ ગઈ પ્રતિશત ત્રુટિ. હવે એક્ઝામ્પલ 1 તમે ગણી નાખ્યો હોય તો હવે આપણે એની અંદર પાછળ એક્ઝામ્પલ 3 ની ગણતરી કરીએ. ચાલો એક્ઝામ્પલ 3 ની ગણતરી કરીએ. તો હવે લઈએ આપણે એક્ઝામ્પલ 3 એનો આન્સર. એક્ઝામ્પલ 3 માં આપણને શું કીધું છે કે જો z બરાબર એક ભૌતિક રાશિ z બરાબર a ની 4 ઘાત, b ની માટે 1/3 ઘાત, c ની માટે 1 ઘાત કાઈ નો એટલે 1 ઘાત ગણાય, d ની માટે 3/2 ઘાત એટલે 3/2 ઘાત હોય તો z માં સાપેક્ષ ત્રુટિ શોધો. ખાલી સાપેક્ષ ત્રુટિ પૂછી, બીજી કોઈ વસ્તુ અહીંયા રકમમાં આપેલી નથી. તો આ જે દાખલો છે એ ખૂબ સરળ છે. આપણે માત્ર ખાલી એમનું સાદું આપવાનું છે. તો z બરાબર a ની માટે 4 ઘાત છે, b ની માટે 1/3 ઘાત છે, c ની માટે કાંઈ નથી અને d ની માટે કાંઈ નો એટલે 1 ઘાત ગણાય, c ની માટે 3/2 ઘાત. તો અહીં લખી શકાય કે z ની સાપેક્ષ ત્રુટિ એટલે ડેલ્ટા z/z બરાબર ચાલો 4 ઘાત ક્યાં આવશે આગળ એટલે 4 ભૌતિક રાશિનું શું થશે ડેલ્ટા a ના છેદમાં e. આને આપણે શું કહીશું સાપેક્ષ ત્રુટિ. વચ્ચે કઈ નિશાની પ્લસ. ચાલો b ની માટે કેટલી ઘાત 1/3, b નું શું થશે ડેલ્ટા b ના છેદમાં b. હવે c ની માટે કાંઈ ઘાત નથી એટલે ડેલ્ટા c ના છેદમાં c અને d માટે લખી શકાય 3/2 ડેલ્ટા d ના છેદમાં b. તો આ થઈ ગયો તમારો આન્સર. જો આ દાખલો આગળ પૂછવો હોય તો અહીં તમને આ દાખલાની જેમ પ્રતિશત ત્રુટિ જો આપેલી હોય તો તમે ગણતરી આગળ વધારી શકો. તો અહીંયા આ દાખલો પૂરો થઈ ગયો. હવે દાખલા નંબર 4 ની વાત કરીએ. તો એક્ઝામ્પલ નંબર 4 એનો આન્સર. ચાલો એના આન્સર વિશે ચર્ચા કરીએ. તો સાદા લોલકના દોલનનો આવર્તકાળ એનું સૂત્ર આપ્યું છે T = 2π
√L/G. તો T બરાબર 2 પાઈ √L/G. તમે ધોરણ 11 ભાગ 2 એનું છેલ્લેથી પહેલું ચેપ્ટર દોલનનો ચેપ્ટર ભણશો ત્યારે તમારે આ જે સૂત્ર છે એ સાદા લોલકના દોલનનો આવર્તકાળ શોધવાનું સૂત્ર છે એ તમારે મેળવવાનું આવશે. અત્યારે રકમમાં આપેલું છે બરાબર. એ જ્યાં T એટલે આવર્તકાળ થાય. વિદ્યાર્થી મિત્રો આવર્તકાળ એટલે શું? પહેલો પ્રશ્ન તમે નવું જે 11 સાયન્સ જોઈન કર્યું છે એટલે પહેલો પ્રશ્ન થાય આવર્તકાળ એટલે શું? તો કે એક પરિભ્રમણ પૂરું કરવા માટે લાગતો જે સમયગાળો છે તેને આપણે આવર્તકાળ બોલીએ છીએ. તો T એટલે આવર્તકાળ, 2π છે અચળ પદ છે, અચળાંક છે, L એટલે અહીં સાદા લોલકની દોરીની લંબાઈ છે, અને G છે એને ગુરુત્વ પ્રવેગ કહેશું. વિદ્યાર્થી મિત્રો ગુરુત્વ પ્રવેગ જે છે એમના વિશે આપણે ગુરુત્વાકર્ષણ ચેપ્ટરની અંદર ભવિષ્યમાં ભણીશું. તો આ એનું સૂત્ર આપણને આપી દીધું છે. 1 mm ની ચોકસાઈ સાથે માપેલ લંબાઈ 20 સેમી છે. એટલે આપણને અહીં જુદા જુદા મૂલ્ય આપી દીધા છે. 1 mm ની લંબાઈ તો આપણને ડેલ્ટા L નું મૂલ્ય આપ્યું છે તે 1 mm આપેલું છે. ચોકસાઈ સાથે માપન કરતા લંબાઈ જે છે એ આપણને 20 સેમી આપેલી છે. તો આ 20 સેન્ટીમીટર લંબાઈ થઈ ગઈ. હવે 1 સેકન્ડ વિભેદન વાળી કાંટા ઘડિયાળ છે. તો અહીં સમયની અંદર થતો ફેરફાર 1 સેકન્ડ આપેલો છે અને 100 દોલન માટે માપેલ સમય 100 દોલન માટે માપેલ સમય 90 સેકન્ડ જેટલો મળે છે. તો અહીં t બરાબર આપણે 90 સેકન્ડ એવું લખશું. તો g નું મૂલ્ય કેટલી ચોકસાઈથી નક્કી થયું છે? તો આપણે g ના માપનમાં પ્રતિશત ત્રુટિ આપણે અહીં ગણવાની છે. બાકીની તમામ વસ્તુ તમને અહીં આપી દીધી છે. તો હવે આ સેન્ટીમીટરમાં છે, આ બંને સેકન્ડમાં છે, આ મિલીમીટરમાં છે. તો વિદ્યાર્થી મિત્રો મિલીમીટરને હવે આમાં શેમાં ફેરવવું પડશે? સેન્ટીમીટર. તો મિલીમીટરને સેન્ટીમીટરમાં ફેરવો એટલે 0.1 સેન્ટીમીટર થશે. ભૌતિક વિજ્ઞાનની અંદર હંમેશા ધ્યાન રાખવાનું કે કોઈ પણ એક એકમ પદ્ધતિની અંદર કામ કરવાનું. કા MKS માં કામ કરવાનું, કા CGS માં કામ કરવાનું, કા MM માં કામ કરવાનું. જે રીતે તમે કામ કરો છો એની અંદર દરેકના જે એકમો છે એ એક સમાન રાખવા જરૂરી છે. બે એકમ પદ્ધતિ એક દાખલામાં ક્યારે એપ્લાય કરવાની નથી. એટલે આ માપ સેન્ટીમીટરમાં છે, આ મિલીમીટરમાં છે. તો મિલીમીટરને આપણે બેટર છે શેમાં ફેરવશું? સેન્ટીમીટરમાં ફેરવશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે ગણતરી સ્ટાર્ટ કરીએ. તો g ના માપનમાં પ્રતિશત ત્રુટિ જોવે છે એટલે તમને પૂછેલું છે કે ડેલ્ટા g ના છેદમાં g ગુણ્યા 100 બરાબર કેટલા? પ્રતિશત ત્રુટિ આપણે ગણવાની છે. તો ચાલો g ના માપનમાં પ્રતિશત ત્રુટિ લેવા માટે સૌપ્રથમ g ને સૂત્રનો કરતા કરવો પડે. તો g છે એ વર્ગમૂળમાં છે. તો g વર્ગમૂળમાં છે એટલા માટે બંને બાજુ આપણે વર્ગ કરવો પડશે. તો જો બંને બાજુ આપણે વર્ગ કરીએ તો અહીંથી વર્ગમૂળ નીકળી જશે. તો t નો વર્ગ કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? તો t નો વર્ગ થશે t નો સ્ક્વેર. ચાલો 2 નો વર્ગ કેટલો થાય? 4. પાઈ નો વર્ગ પાઈ સ્ક્વેર. અને અંડરરૂટ વાળું જે પદ છે એ નીકળી જશે, વર્ગ નીકળી જાય એટલે વધે શું? L/G. ચાલો હવે આપણે g ના માપનમાં ત્રુટિ જોવે છે પ્રતિશત ત્રુટિ. તો g ને આપણે અંશમાં લઈને ઉપર લઈ જઈએ, સૂત્રનો કરતા કરીએ તો t² ક્યાં આવશે? નીચે. g ઉપર જાય t² નીચે આવશે. તો આ થઈ જશે g બરાબર 4π² L ના છેદમાં t². થશે? ચાલો હવે ભૌતિક રાશિ નક્કી કરો. કઈ રાશિ ભૌતિક રાશિ છે? તો કે ગુરુત્વ પ્રવેગ ભૌતિક રાશિ કહેવાય. 4π² ભૌતિક રાશિ કહેવાય નહીં, એને અચળ પદ કહેવાય. અચળ પદની ત્રુટિ ક્યારેય ગણી શકાય નહીં. L એટલે લંબાઈ ભૌતિક રાશિ કહેવાય. T એટલે આવર્તકાળ એ પણ ભૌતિક રાશિ કહેવાય. તો આ બધાની આપણે ગણતરી કરવાની થશે. તો ચાલો g ના માપનમાં સાપેક્ષ ત્રુટિ લેવી હોય તો ડેલ્ટા g ના છેદમાં શું લખાય? g બરાબર આપણે પ્રતિશત જોવે છે એટલે ગુણ્યા સીધું શું કરી નાખવાનું? 100 બરાબર. આની આપણે ત્રુટિ લેવાની નથી. ચાલો L ના માપનમાં ત્રુટિ એટલે ડેલ્ટા L ના છેદમાં L થશે બરાબર.
અને t સ્ક્વેર માટે આપણે લખી શકીએ, ચાલો સ્ક્વેર છે એટલે 2 આગળ આવી જશે અને t નું શું થશે ડેલ્ટા t ના છેદમાં t. અને ફાઇનલી જે આન્સર આવે એને ગુણ્યા આપણે કેટલા કરવાના 100. ચાલો ગણતરી કરીએ આપણે. ડેલ્ટા l નું મૂલ્ય કેટલું છે 0.8 એટલે અહીંયા લખવાનું 0.8. l નું મૂલ્ય કેટલું છે તો કે 20 પ્લસ 2 કૌંસમાં ડેલ્ટા t કેટલું છે 1, t કેટલું છે 90 કૌંસની બહાર નિયા 100 બરાબર. ચાલો હવે કેલ્ક્યુલેટરની મદદથી 0.8 ભાગ્યા 20 કરો, જે જવાબ મળે એને લખો, પ્લસ 2 ને 90 વડે ઉડાડી દો એટલે 1 ભાગ્યા 45 કરો અથવા 1 ભાગ્યા 2 ભાગ્યા 90 કરી નાખો, જે જવાબ આવે અહીંયા લખો. બેનો સરવાળો કરો, સરવાળો થયા પછી ગુણાકાર 100 કરી નાખો એટલે ફાઇનલી જે તમને આન્સર મળશે એ આનો આપવાનો આન્સર મળશે એ 0.027 મળશે. આ તમને મળશે 0.027. એને ગુણ્યા આપણે 100 કરશું બરાબર. તો ફાઇનલી જે આન્સર આપણને મળવો જોઈએ એ 2.7% મળશે એટલે 2.7%. અને તમારી ટેક્સ્ટ બુકની અંદર જે જવાબ આપેલો છે નિયર અબાઉટ કેટલો છે 3% આપેલો છે બરાબર. તો આ થઈ ગયો તમારો જવાબ 3% નિયર અબાઉટ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે દાખલાની ચર્ચા કર્યા પછી હવે આપણે સાર્થક અંકો વિશે ચર્ચા કરવી છે. તો વિદ્યાર્થી મિત્રો સાર્થક અંકો શું છે, સાર્થક સંખ્યા શું છે તેને લગતો એક સરસ મજાનો ટોપિક જેની ચર્ચા આપણે ત્યાં કરવી છે. અને ત્યાર પછી આપણે આવતા લેક્ચરની અંદર સાર્થક અંકો છે એ નક્કી કરવાના નિયમોની ચર્ચા કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે સાર્થક અંકો જેને સિગ્નિફિકન્ટ ફિગર અથવા સિગ્નિફિકન્ટ ડિજિટ પણ બોલી શકાય છે તેની આપણે ચર્ચા કરીએ. વિદ્યાર્થી મિત્રો આપણે જાણીએ છીએ આ ચેપ્ટરની અંદર આપણે 6 થી 7 લેક્ચર ભણીને આવ્યા છીએ. તો એની અંદર આપણે ભણી ગયા કે જ્યારે કોઈ ભૌતિક રાશિનું આપણે માપન કરતા હોઈએ છીએ ત્યારે એ માપનની અંદર પૂરેપૂરી ચોકસાઈ હોતી નથી. એટલે માપનની અંદર ક્યાંક ને ક્યાંક અંશે થોડી ઘણી ત્રુટિ હોય છે. તેથી માપનના પરિણામો એવી રીતે દર્શાવવા જોઈએ જેથી માપનની સચોટતા સ્પષ્ટ થાય. તમે કોઈ પણ માપન સચોટ રીતે કર્યું છે બરાબર, તે સ્પષ્ટ થવું જરૂરી છે. એટલા માટે સાર્થક અંકોની જરૂર ઊભી થઈ છે કે આપણે ઘણીવાર કોઈ દાખલો ગણતા હોઈએ છીએ કે ઘણીવાર કોઈ ભૌતિક રાશિનું માપન કરતા હોઈએ છીએ તો એની અંદર આપણે કેલ્ક્યુલેટરથી ગણતરી કરતા આપણને કેલ્ક્યુલેટરની અંદર જો 12 ડિજિટ હોય તો આપણને 12 ડિજિટની અંદર એટલે 12 અંકોની સાથે જવાબ મળતો હોય છે. તો એમાંથી જે પાછળના જે અંકો છે બરાબર એ અચોક્કસ છે છતાં કંઈક એનો અર્થ બનતો હોય છે. તો આવી રીતે લખાતી જે સંખ્યા છે એમને આપણે સાર્થક અંકો અને જે સંખ્યા છે એને સાર્થક સંખ્યા બોલીએ છીએ. તો ચાલો એની ફિઝિક્સની ભાષામાં વ્યાખ્યા શું થશે તેની આપણે ચર્ચા કરીએ. તો ભૌતિક રાશિનું માપન દર્શાવતી સંખ્યામાં કોઈ એક સંખ્યા છે કે જે ભૌતિક રાશિનું કોઈ માપ બતાવે છે. તો માપનમાં ચોકસાઈ પૂર્વકના અંકો ઉપરાંત એક અચોક્કસ છતાં અર્થપૂર્ણ એવા અંકો સાથે લખાતી જે સંખ્યા છે એને સાર્થક સંખ્યા બોલાય. દાખલા તરીકે હું એમ કહું 25.3 તો આમાં 25.3 છે એની અંદર 25 છે એ ચોક્કસ છે પણ 0.3 જે છે આપણે વધારાનું 0.3 લીધું છે એ અચોક્કસ છે પણ છતાં એનો કંઈક અર્થ બને છે બરાબર. તો આવી જે 25.3 છે એ આખાને સાર્થક સંખ્યા બોલાય અને તેના જે અંકો છે 2, 5 અને 3 25.3 માં 2, 5 અને 3 એને સાર્થક અંકો કુલ 3 સાર્થક અંકો થશે બરાબર. તો આને આપણે સાર્થક અંકો બોલીએ છીએ. એક ઉદાહરણ દ્વારા આપણે જો સમજીએ તો આખી વ્યાખ્યા આપણને સ્પષ્ટ થશે. દાખલા તરીકે સાદા લોલકના દોલનનો આવર્તકાળ t = 1.62 સેકન્ડ છે. આપણે માપન કર્યું
તો 1.62 સેકન્ડ આપણને પ્રાપ્ત થયું. તો એની અંદર ચોક્કસ અંકો ગણવા જાઓ તો 1 અને 6 ચોક્કસ કહેવાય, પણ પાછળ જે 2 લખેલું છે એ 2 શું કહેવાય? અચોક્કસ કહેવાય. તો અહીં કુલ સાર્થક અંકો કેટલા થયા? 3. ક્યાં ક્યાં? 1, 6 અને 2, કુલ 3 સાર્થક અંકો. હવે વ્યાખ્યા વાંચો, સમજાશે કે ભૌતિક રાશિનું માપન દર્શાવતી સંખ્યા, એટલે આ માપન દર્શાવતી સંખ્યા કહેવાય 1.62. તેની અંદર ચોકસાઈપૂર્વકના અંકો, એટલે આ બે ચોકસાઈપૂર્વકના અંકો છે, ઉપરાંત એક અર્થપૂર્ણ એવા, અચોક્કસ છતાં અર્થપૂર્ણ એવા, આની અંદર અચોક્કસ એક અંક આવેલો છે છતાં એનો કાંઈક અર્થ બને છે એવા છેલ્લા અંક સાથે, આ છેલ્લો અંક છે, સાથે લખાતી જે સંખ્યા છે, આ સંખ્યાને આપણે સાર્થક સંખ્યા કહીશું. અને તેના જે અંકો છે, આ બધા અંકો છે, એ અંકોને આપણે સાર્થક અંકો કહીશું. કુલ કેટલા અંકો છે? 1, 2 ને 3, એટલે કુલ સાર્થક અંકો 3 છે. તો આ જ રીતે બીજું એક ઉદાહરણ આપણે લઈએ. કોઈ પદાર્થની લંબાઈ 287.5 સેમી છે, 287.5 સેમી છે. તેમાં 2, 8, 7 ચોક્કસ છે, 5 છે અચોક્કસ છે. કુલ સાર્થક અંકો કેટલા છે? 4 છે. 1, 2, 3 અને 4. તો આમ અંતિમ પરિણામમાં સાર્થક અંકોથી વધારે અંકો બિનજરૂરી છે. એટલે તમે લખો કે ન લખો તો પણ ચાલે છે. દાખલા તરીકે જવાબ આવ્યો 1.62 સેકન્ડ, તો તમે 1.6 લખો તો એ ખોટું કહેવાય નહીં. એટલે પાછળના જે અંકો છે એ કેવા છે? બિનજરૂરી છે. તેનાથી માપનની સચોટતા હોય એ સચોટતાનો ખ્યાલ આવતો નથી. બરાબર કે કેટલી માપનથી આપણે કેટલી સચોટતાથી માપન કરેલું છે. હવે કોઈ માપનને જુદા જુદા એકમોમાં તો જો તમે પરિવર્તિત કરો તો સાર્થક અંકોની સંખ્યા બદલાતી નથી. ભૌતિક વિજ્ઞાનની અંદર ઘણા માપ છે, મીટરમાં હોય, ઘણા સેન્ટીમીટરમાં આપેલા હોય, ઘણા માઇક્રોમીટરમાં આપેલા હોય. તો આવા એકમોને કારણે સાર્થક અંકોની સંખ્યા બદલાતી નથી. એક ઉદાહરણ દ્વારા સમજીએ તો દાખલા તરીકે 2.308 સેન્ટીમીટર છે. તો આ સેન્ટીમીટરને હું મિલીમીટરમાં ફેરવું, સેન્ટી એટલે 10 ની -2, મી એટલે 10 ની -3, તો 1 પોઈન્ટ ખસેડાશે એટલે 23.08 થશે. તો ચેક કરો કે આની અંદર 4 સાર્થક અંકો છે, 1, 2, 3 અને 4. તો અહીંયા પણ કેટલા છે? 1, 2, 3 અને 4. આમ તમે માપનને જુદા જુદા એકમમાં જો ફેરવો, પરાવર્તિત કરો તો સાર્થક અંકો બદલાતા નથી. હવે mm ને માઇક્રોમીટરમાં ફેરવો તો 23,080 માઇક્રોમીટરમાં બનશે. માઇક્રોમીટર એટલે 10 ની -6. હવે આને જ આપણે પાછા મીટરમાં ફેરવીએ તો પોઈન્ટ છે આગળ આવશે 0.02308 મીટર. આમ સાર્થક અંકો નક્કી કરવા માટે, સાર્થક અંક નક્કી કરવા માટે દશાંશ ચિહ્ન ક્યાં સ્થાને છે તેનું કોઈ મહત્વ નથી. પોઈન્ટ તમે અહીંયા રાખો, અહીંયા રાખો, અહીંયા રાખો, જુદા જુદા માપ બદલાતા જાય, એકમોમાં પરિવર્તન થતું જાય, એમ સાર્થક અંકો બદલાતા નથી. આમાં 4 છે, આમાં 4 છે, આમાં પણ પાછળનો અંક નથી ગણાતો એટલે 4 છે. આની અંદર આગળના બે અંકો નથી ગણાતા એટલે 4 છે. પાછળનો અંક શા માટે નથી ગણાતો? અહીં આગળના બે અંકો શા માટે નથી ગણાતા? તો આ બધા સાર્થક અંકોમાં કેમ નથી એની ચર્ચા આપણે આવતીકાલે નેક્સ્ટ વિડિયો લેક્ચરની અંદર આપણે એની સાર્થક અંકો નક્કી કરવાના નિયમોની ચર્ચા કરશું. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો સાર્થક અંકો કોને કહેવાય, શું છે સાર્થક અંકો, એની આ જે ચર્ચા છે તે આપણે પાકી બુકની અંદર નોટ ડાઉન કરવી જરૂરી છે. તો આવતીકાલે આપણે સાર્થક અંકો નક્કી કરવાના નિયમો જોઈશું.